હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવશું કચ્છી દાબેલીનો મસાલો, જે ઘરે બનાવવો ખૂબ જ ઇઝી છે અને આ મસાલાનો ટેસ્ટ બિલકુલ માર્કેટ જેવો જ આવે છે। તો સૌથી પહેલાં એ માટેની સામગ્રી જોઈ લઈએ। દાબેલી મસાલો બનાવવા માટે મેં અહીં લીધા છે સૂકા આખા ધાણા 3 મોટી ચમચી જેટલા, જીરું લીધું છે મેં 1 મોટી ચમચી, સફેદ તલ 1 ચમચી, કાળા મરી 1 ચમચી, વરિયાળી લીધી છે મેં 1 મોટી ચમચી। આમે 4 નંગ સૂકા લાલ મરચાં લીધા છે। ખાંડ લીધી છે મેં 1 ચમચી, મીઠું 1 ચમચી, આમચૂર પાવડર 1 ચમચી, કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે 2 મોટી ચમચી જેટલું, 1 ઇંચના 2 ટુકડા તજના લીધા છે અને અડધી ચમચી જેટલા લવિંગ લીધા છે। તો સૌથી પહેલાં મેં એક પેન ગરમ કરવા મૂકી દીધું છે। એમાં આપણે સૂકા ધાણા નાખશું, જીરું નાખશું, સફેદ તલ, વરિયાળી, કાળા મરી નાખશું। મેં સૂકા લાલ મરચાંને આ રીતના ટુકડામાં તોડી લીધા છે, એ નાખી દેશું। લવિંગ અને તજ પણ નાખી દેશું। તો હવે આપણે સતત હલાવતા રહીને આ મસાલાને ધીમા તાપે સરસ સુગંધ આવે ત્યાં સુધી શેકવાના છે। ખાંડ, આમચૂર પાવડર, મીઠું અને લાલ મરચું પાવડર આપણે હમણાં નહીં નાખશું અને પછી નાખશું। તો આને પહેલાં ધીમા તાપે રોસ્ટ કરી લઈએ। તો મેં સ્લો ફ્લેમ પર મસાલાને સરસ શેકી લીધા છે। તો હવે ગેસની ફ્લેમ ઓફ કરીને આપણે આને એક ડીશમાં કાઢી લઈશું અને ઠંડુ કરી લઈશું। તો મેં બધા જ મસાલાને ઠંડા કરીને મિક્સરના જગમાં લઈ લીધા છે। હવે એમાં આમચૂર પાવડર નાખશું, ખાંડ નાખશું। ખાંડને સ્કીપ ના કરો, દાબેલી મસાલામાં ખાંડ ખૂબ જ જરૂરી છે। મીઠું નાખશું, કાશ્મીરી લાલ મરચું પાવડર નાખશું અને બધું હવે આપણે સરસ પીસી લેવાનું છે। આપણો દાબેલી મસાલો સરસ પીસાઈ ગયો છે। તો હવે આને એક પ્લેટમાં કાઢી લઈશું। મેં કચ્છી દાબેલી બનાવવાની રેસીપી પહેલાં ચેનલ પર અપલોડ કરેલી છે અને લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, જો તમે ચાહો તો જોઈ શકો છો। તો આપણો દાબેલી મસાલો રેડી થઈ ગયો છે। તમે આને એરટાઇટ કાચની જારમાં ભરીને પૂરા 1 વર્ષ સુધી સ્ટોર કરી શકો છો। એ બિલકુલ પણ ખરાબ નહીં થાય। પણ જ્યારે પણ તમે એને યુઝ કરવા માટે કાઢો તો ડ્રાય સ્પૂન જ યુઝ કરો। તો જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે। જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।